દરેક ગૃહિણીને રોજ જે સાંજે એક જ પ્રશ્ન સતાવતો હોય છે કે આજે સાંજે ડિનરમાં શું બનાવવું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજના ડિનરમાં ટ્રાય કરી શકાય તેવા ચીઝ અને પનીરથી લોડેડ પોકેટ ગ્રીન પરાઠા બનાવીશું. આ પરોઠા ખૂબ જ ઝડપથી બની જાય છે અને એકદમ હેલ્ધી પણ બને છે. એને તમે સાંજના ડિનરમાં દહીં સાથે કે પછી કોઈ પણ પ્રકારના સૂપ સાથે પણ સર્વ કરી શકો છો. અહીં આજે આપણે પોકેટ પરાઠા અને ઢાબા પર મળે છે તેવા સનફ્લાવર પરાઠા પણ બનાવીશું. પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો એના માટે અહીં મેં 3 કપ ઘઉંનો ઝીણો લોટ, આપણે જે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ તે જ લીધું છે. અને લોટમાં હું અડધી ચમચી જેટલો અજમો પણ મિક્સ કરી દઉં છું. અને 1 ચમચી જેટલું હું અહીં મીઠું નાખી દઉં છું. અને 1 મોટો ચમચો, લગભગ 3 ચમચી જેટલું હું આમાં તેલ મિક્સ કરી દઉં છું. હવે પહેલાં તેલને આપણે લોટમાં બરોબર મિક્સ કરી લઈએ. આપણે રોટલીનો જે લોટ બાંધતા હોઈએ છીએ એના કરતાં થોડોક જ વધારે કઠણ લોટ બાંધીને અહીં આપણે તૈયાર કરી લેવાનું છે. એટલે રૂટીનમાં આપણે જે પરોઠાનો લોટ બાંધીએ એના કરતાં સહેજ ઢીલો લોટ બાંધીને અહીં તૈયાર કરશો તો પરોઠા એકદમ સોફ્ટ બનશે. તો અહીં મેં રોટલી કરતાં થોડો કઠણ અને પરોઠા કરતાં થોડોક ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આ લોટને આપણે 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આપણે અંદરના સ્ટફિંગનો મસાલો તૈયાર કરી દઈએ. અહીં મેં 250 ગ્રામ જેટલી પાલકને પાણીથી બરોબર ધોઈને પછી વોશિંગ મશીનમાં એકદમ ડ્રાય કરી લીધી છે. હવે આ પાલકને આપણે સ્ટફિંગમાં એકદમ કાચી જ મિક્સ કરવાની છે, બોઇલ નથી કરવાની. એટલે અહીં પાલકને મેં કાતર વડે એકદમ બારીક સમારી લીધી છે. અને એની સાથે આપણે 1 કેપ્સિકમ આ રીતે એકદમ બારીક સમારીને મિક્સ કરીશું. અને સાથે થોડી ફ્રેશ કોથમીર અને ફુદીનો પણ મિક્સ કરી દઈએ. આમાં તમે થોડો ફુદીનો નાખશો તો એનાથી પરોઠા એકદમ ટેસ્ટી બનશે. અડધી ચમચી મરી પાવડર અને 1 ચમચી જેટલો જીરાનો પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલો આપણે ચાટ મસાલો પણ નાખી દઈશું. અને આ સાથે જ આ સ્ટફિંગ તમારે થોડું વધારે તીખું બનાવવું હોય તો આમાં તમે થોડા ચીલી ફ્લેક્સ કે પછી લાલ મરચું પણ મિક્સ કરી શકો છો. અને સાથે આમાં આપણે ચીઝ અને પનીર એ બંને મિક્સ કરવાનું છે. અહીં મેં 1 કપ અરાઉન્ડ 150 ગ્રામ જેટલું પનીર લીધું છે. અને પનીરને આપણે આ રીતે છીણીને મિક્સ કરવાનું છે. આમાં પનીર નાખ્યા પછી આને આપણે બરોબર મિક્સ કરી લઈશું. આમાં આપણે ચાટ મસાલો મિક્સ કર્યો છે અને અંદર આપણે જે ચીઝ નાખીશું એ પણ થોડું સોલ્ટી જશે. એટલે બરોબર મિક્સ કર્યા પછી આને તમે થોડું ટેસ્ટ કરી લો અને એ પ્રમાણે તમારે આમાં મીઠું મિક્સ કરી દેવાનું છે. અને ભાજીમાં પણ થોડોક ક્ષાર હોય છે, એ પણ થોડી સોલ્ટી હોય છે, એટલે મીઠું આપણે ફક્ત અડધી ચમચી જેટલું નાખીશું. અને અત્યારે આમાં આપણે ચીઝ મિક્સ નથી કરતા, એ પાછળથી મિક્સ કરીશું. અને જો તમારે ચીઝ સ્કીપ કરીને એકલા પનીરમાંથી જ આ પરોઠા બનાવવા હોય તો એ પણ બનાવી શકો છો. તો આમાં તમે પાલક અને પનીર એ બંનેને તમારા ટેસ્ટ મુજબ થોડું પ્લસ માઇનસ પણ કરી શકો છો. પનીર થોડું વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. હવે 15 મિનિટ પછી લોટમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખીને આ લોટને આપણે બરોબર મસળી લઈશું. અહીં આજે આપણે જુદા જુદા શેપવાળા પરોઠા બનાવીશું. તો પહેલાં અહીં આપણે એક પોકેટ પરોઠું બનાવીશું. તો એના માટે આપણે આ રીતે એક મોટું ગોલું બનાવીને તૈયાર કરીશું. અહીં લોટ આપણે સહેજ ઢીલો બાંધ્યો છે, પાટલી પર ચોંટે નહીં, એટલે એને આપણે આ રીતે કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું. હવે અહીં આપણે રૂટીનમાં આપણે જે પરોઠા બનાવતા હોઈએ છીએ એના કરતાં સહેજ મોટું અને સહેજ પાતળું પરોઠું વણીને તૈયાર કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં સહેજ મોટું અને જાડી રોટલી જેવું પરોઠું વણીને તૈયાર કરી લીધું છે. હવે આની પર આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે લગભગ 3 થી 4 ચમચી જેટલો આપણે મસાલો ભરી લઈશું. હવે આની પર આપણે ચીઝ પાથરી દઈશું. બાળકો માટે જો તમે પરોઠા બનાવતા હોય તો અહીં તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. એનાથી પરોઠા એકદમ સ્ટ્રેચ થશે. હવે આને આપણે ચારે બાજુથી ફોલ્ડ કરી દઈએ. બરોબર પ્રેસ કરીને આપણે તેને પોકેટ જેવો શેપ આપી દઈશું.
હવે આ પરોઠું આપણે શેકીએ ત્યારે ખુલી ના જાય, એમાંથી સ્ટફિંગ બહાર ના નીકળી જાય, એટલા માટે એકદમ હલકા હાથે વેલણની મદદથી આપણે આ રીતે એને થોડું પ્રેસ કરી દઈશું. તો આ પોકેટ પરોઠાને હવે આપણે શેકી લઈશું. આ પરોઠાને આપણે મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. એક બાજુથી સરખું શેકાઈ જાય એટલે આપણે તેને ફ્લિપ કરી દઈશું. અહીં પરોઠાને હું ઘીથી શેકી લઉં છું. તો અહીં તમને ઘી, બટર કે તેલ જે પસંદ હોય એ એપ્લાય કરી શકો છો. પાલક છે એ એકદમ નિર્દોષ ભાજી છે અને ખૂબ જ ગુણકારી છે, અને હવે તો એ લગભગ 12 માસ મળતી હોય છે. અને પનીર ખાવાથી પણ સ્કિનમાં એકદમ ચમક આવી જાય છે. આ પરોઠા ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. અને તમે કોઈ પણ ગરમા ગરમ સૂપ કે પછી ટામેટો સોસ કે દહીં સાથે પણ સર્વ કરી શકો છો. આ પોકેટ પરોઠા બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે એના કોર્નર્સ બિલકુલ કાચા ના રહેવા જોઈએ. તો આ રીતે પ્રેસ કરીને એને શેકી લો અને બંને બાજુથી એકદમ લાલ થઈ જાય એ રીતે આપણે તેને શેકી લઈશું. અને હવે આપણે ઢાબા પર મળે છે એવું એક સનફ્લાવર પરોઠો બનાવીશું. ટેસ્ટમાં તો જરાય ફરક નહીં પડે, પણ આ રીતે જુદા જુદા શેપવાળા પરોઠા બનાવીને તમે નાના બાળકોને આપશો તો એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે. સ્ટફિંગ કર્યા પછી એને આ રીતે આપણે પોટલી જેવું બનાવી લઈશું. હવે આમાંથી આપણે સિમ્પલ ગોળ આલુ પરોઠું બનાવતા હોઈએ છીએ એ રીતે જ એને વણી લેવાનું છે. સ્ટફિંગ માટે આમાં તમે જે પાલકની ભાજી મિક્સ કરો એને તમારે એકદમ ડ્રાય બનાવી લેવાની છે અને એકદમ બારીક સમારી લેવાની છે. પાલક જો પાણીવાળી હશે તો એનાથી મસાલો એકદમ ઢીલો બની જશે. એના કારણે વણતી વખતે આ પરોઠું પણ ફાટી જશે. પાલકને ધોઈ લીધા પછી મેં વોશિંગ મશીનમાં ડ્રાય કરી લીધી હતી, એનાથી એકદમ ડ્રાય થઈ જાય છે. ફ્રેન્ડ્સ, પાલક, કોથમીર, મેથી એ બધી ભાજીને કેવી રીતે ડ્રાય કરવી એનો વિડીયો પણ મેં ચેનલ પર બનાવીને મૂકેલો છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને એન્ડ સ્ક્રીનમાં તેની લિંક આપી દઉં છું. અને ચોક્કસ યુઝફુલ થશે તો તમે જરૂરથી જોજો. તો અહીં આપણું બીજું પરોઠું પણ શેકાઈને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ટ્રાયેંગલ પરોઠું બનાવીશું. સ્ટફિંગ કર્યા પછી આને આપણે ત્રણેય બાજુથી આ રીતે સીલ કરીને ટ્રાયેંગલ જેવો શેપ આપી દઈશું. અને શેકતી વખતે આ ખુલી ના જાય એટલા માટે વેલણની મદદથી આપણે તેને પ્રેસ કરીને થોડું વણી લઈશું. તો આ સ્ટફિંગ પરોઠા તમારે એકદમ સોફ્ટ બનાવવા હોય તો લોટ બાંધતી વખતે લોટ તમે સહેજ ઢીલો બાંધો અને પછી એને વણતી વખતે તમે સહેજ પાતળું વણી લો. મીડિયમ ફ્લેમ પર ઘી કે તેલ મૂકીને તમે થોડું લાલ થાય બંને બાજુથી એ રીતે તમે તળી લો તો પરોઠા એકદમ સોફ્ટ બનશે. તો અહીં આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે અને હવે એની સાથે સર્વ કરવા માટેનું આપણે એક સ્પેશિયલ દહીં બનાવી લઈશું. તો અહીં એકદમ ફ્રેશ મોળા દહીંમાં આપણે અડધી ચમચી જેટલો જીરાનો પાવડર એડ કરીશું, સાથે અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું. એમાં આપણે બારીક સમારેલો થોડો ફુદીનો મિક્સ કરી દઈશું. હલાવીને બરોબર મિક્સ કરી દઈએ. અહીં આપણું જીરા અને ફુદીનાનું ફ્લેવરવાળું એકદમ મસાલેદાર દહીં પણ તૈયાર થઈ ગયું છે. તમે થોડો ફુદીનો નાખશો તો એનાથી દહીંને સરસ ફ્લેવર મળી જાય છે. તો એકના એક આલુ પરોઠા બનાવીને તમે કંટાળી ગયા હો તો એકવાર આ રીતે પાલકના ગ્રીન પરોઠા બનાવીને પણ ટ્રાય કરી જુઓ. એને બનાવતા બહુ વાર નથી લાગતી. તો આ ગ્રીન પરોઠા જરૂરથી બનાવીને ટ્રાય કરો અને નીચે કમેન્ટ સેક્શનમાં મારી સાથે શેર કરો કે તમને આ પરોઠા કેવા લાગ્યા. અને ચેનલ પર જો તમે નવા વ્યુઅર્સ છો તો બીજી આવી અનેક હેલ્ધી રેસિપીઝ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલશો. ફરી મળીએ છીએ એક નવી જ રેસિપી સાથે. થેન્ક યુ.